જય માતાજી। જ્યારથી આપણા ભારતમાં ભોપાઈ આવી ત્યારથી આજે સૂતા શમશાન જાગ્યા અને ઘરોઘર ભૂતાવર દાણા જોવું ધૂણવું આ અનેક પ્રકારના દુઃખ આવી ગયા છે। આગળ જે કેક ભોપા હાલ્યા ગયા પણ કુળના નિવારણ નથી કરી ગયા। માટે હજી હું તમને વિનંતી કરું છું કે તમારા મઢામાં અને એમાં એના વિશે જાણો। કેક અહીંયા સલાહ લઈ જાય છે, મઢની હાલ બતાવે છે તકલીફો, તો આજે આવી અસુરી આત્મા એ કેક આગળ કબજા કરીને બેઠી છે, કારણ કે દેવના સેવકને શમશાનમાં જવાની શું જરૂર પડે, સમજ્યા? અમે શમશાન ખૂબ ખૂંદ્યા, ખૂબ આ બધું કર્યું છે, માટે આ નથી। એકવાર વિચારો બે ઘડી। કેક ભૂવા ગયા, કેક ભૂવા હાલ્યા જાય છે રહ્યા। જય માતાજી। આદેશ માતાજી સુખી રાખે।